પ્રકરણ નવ પાદર લેખક પરિચય બાળદોસ્તો પાદર નામના સુંદર મજાના નિબંધના લેખક છે ડોક્ટર કિશોરસિંહ સોલંકી તેમનો જન્મ બનાસકાંઠા જિલ્લાના મગરવાડા ગામમાં તારીખ પહેલી એપ્રિલ ઓગણીસો ઓગણપચાસમાં થયો હતો લેખક શ્રી કિશોરસિંહ સોલંકીએ ગુજરાતી સાહિત્યમાં કવિતા નવલકથા નિબંધ તેમજ ટૂંકી વાર્તા જેવા વિવિધ સાહિત્ય સ્વરૂપો ખેડ્યા છે વીરવાડા અને અરવલ્લી તેમની નોંધપાત્ર નવલકથાઓ છે તેમણે હાઇનકા જેવું પ્રયોગશીલ કાવ્ય સ્વરૂપ ખેડ્યું છે અમે પાદરમાં રમીએ પાદર શબ્દ સાંભળતાની સાથે જ અમને આનંદ થાય છે અમારા પગ નાચવા માંડે છે જાણે પાદરની રેત અમને બોલાવતી હોય એવું લાગે છે અમે પાદરને ગોંદરું એવા નામે ઓળખીએ છીએ અમારે માટે ગોંદરું એ ચોકલેટ જેવું છે એને મમળાવવાની મજા આવે છે મારા ગામના ગોંદરે બે વિશાળ વડ જે દર વર્ષે પોતાની વડવાઈઓ વધારતા જાય સામેના ભાગે ઊભેલી પીપર અને પીપળા બીજી બાજુ લીમડા ગોંદરાની પાસે આવેલા કૂવામાંથી ગામ પાણી ભરે મોટો હવાડો બે બળદની જોડી કોસથી હવાડો ભરે વચ્ચેના ભાગમાં ઝીણી ઝીણી વેળું એ અમારું પાદર ગોંદરે તો આખા ગામના ટાબરિયાનો મેળો જામે કોઈનું છોકરું ઘરવાસ કે શેરીમાં ન મળે તો ગોંદરે એની શોધ થાય છોકરો ક્યાંક વડની વડવાઈઓ કે ઝાડની બખોલમાં લપાયેલું હોય તે મળી જાય છોકરાને શોધવામાં જો એની માને તકલીફ પડે તો એનું આવી જ બને મારા પીટિયા લડધા તારો કૂટું ઓશલો તારો અડધા દાડાથી તન આખા ગામમાં હોદું શું એવું બોલતા બે ચાર લાફા મારી જ દે બીજા છોકરા ઝાડના ઓઠે લપાઈને જોઈ રહે અંદરું અંદર કહે ચેવો માર્યો નહીં તો બીજા કહે તન તારી માં નત મારતી પૂછનાર ચૂપ થઈ જાય અમારી પહેલી નિશાળ તે આ ગોંદરું નિશાળમાં તો અગિયાર વાગે જવાનું હોય ગામડાના લોકો તો સવારે ઘરનું વાસીદું પાણી અને રોટલા ટીપીને પરવારી બધા ખેતરે નીકળી જાય અમે ભણેશ્રીઓ નેવાનો છાયડો નજીક આવે ત્યાં સુધી તો ફાટેલી થેલીઓમાંથી ફાટેલી ચોપડીઓ નોટોના પાના આઘા પાછા કરી તૂટેલી સ્લેટના કકડા મિલાવતા કંઈક લખીએ ન લખીએ અને ગોંદરે જવા નીકળી પડીએ સવારે નવ વાગ્યાથી અમારી નિશાળ શરૂ થાય એમાંય કોઈ સાહેબને જતા આવતા જોઈએ ત્યારે યુદ્ધભૂમિના સૈનિકોની જેમ વડની વડવાઈઓ કે ખોદેલા ખાડાઓમાં લપાઈ જઈએ સાહેબ જો જોઈ જાય તો આવી જ બને અમને એ વખતે સાહેબોની ધાક જબરી હતી આ ગોંદરું તો ગામનું નાક કહેવાય ગામની શોભા કહેવાય ગામ કેવું છે એ એના ગોંદરા પરથી જ પરખાઈ જાય ગોંદરામાં તો આખા ગામના માણસો ઢોર કૂતરા અને પશુપંખીઓના પગલા જોવા મળે સારા માઠા પ્રસંગે ગોંદરે આખું ગામ ભેગું થાય કુએથી પાણી ભરીને માથે બેડા મૂકીને પાણીયારીઓ ઊભી ઊભી વાતો કરતા થાકે નહીં યુવાનો જતા આવતા મૂછો મરડતા જાય ગામનો મેળો પણ ગોંદરે ભરાય બહાર ગામ કે ક્યાંય પણ જવાનું હોય વાયા ગોંદરેથી ગોંદરું તો ગામનો જીવતો જાગતો ચોપડો એમાં નામ લખાવ્યા વિના કોઈ આવી કે જઈ ન શકે કોઈનું મરણ થયું હોય તો મરનારનો ત્રીજો વિસામો ગોંદરે થાય ગોંદરે જ મર્દાના પગના અંગૂઠાને આગ મુકાય પછી જ આવે છેલ્લો વિસામો સ્મશાન આનર્થ ઉત્તર ગુજરાત એટલે ભવાઈનો દેશ ચોમાસાના ચાર મહિના ભવાઈ બંધ હોય અમારું ગામ મગરવાડા એટલે ભોજકોનું કેન્દ્ર ગણાય આસોસુદ પાંચમની રાતે ગોંદરે ભવાઈના શ્રી ગણેશ કરાય એ સિવાય ભવાઈ બીજે ક્યાંય ભજવી ના શકાય એવો વણ લખ્યો કાયદો ગોંદરે આવેલી પીપરના થડ પાસે પડદા બંધાય નરઘા વાગે ભૂંગોળ ફૂંકાય અને શરૂ થાય તા તા થઈ થઈ તુહ તુહ અમે ટાબરિયા એકબીજાને ધક્કા મારતા ચડ્ડીઓમાં રેત ભરતા અને મારામારી કરતા આગળ બેસવા માટે બથીએ પછી ભવાઈ જોવાનો ટેસડો પડી જાય આખું ગામ અને આજુબાજુના ગામના લોકો પણ ભવાઈ જોવા ઉમટે શિયાળામાં હું તૂતું કે આટાપાટા રમીને કડકડતી ઠંડી ઉડાડીએ આંબલી પીપળી રમીએ વડની વડવાઈઓના હિંચકા બનાવીએ પડીએ આખડીએ ઊભા થઈએ લંગડાઈએ લડાઈએ एक एकबीजा कपड़ा फाड़ीए माथा मा रेत भरिए रोता रोता गाड़ा गाड़ी करिए सामसा पथरा लोही लुहाण थीए तोय थोड़ी वार पी बधूज भूली ने भेगा मली ने रमवा घड़ी ना झगड़ा फरी एना ए, न फरियाद के फांदो जीवो मारा भाई मस्ती मा आनंद मा, मजा तो आए उ શાળાનો સમય સવારનો હોય અગિયાર વાગ્યા ન વાગ્યા અને ઘર ભેગા થઈ જઈએ ખાઈપીને શું કરીએ બપોરે ખેતરમાં ભાત લઈને ના છૂટકે બળબળતા બપોરમાં ગોંદરાની ગરમ લાંય રેતમાં અડવાણા પગે દાંજતા જવાનું ત્યારે તો ચંપલ બૂટ કે સેન્ડલ સ્વપ્નમાં પણ જોયા નહોતા ઉનાળામાં ખેતરે જવાનું ન હોય તો અમને આનંદ થાય ગરમ લાય વાયરા વાતા હોય લૂં ફૂંકાતી હોય તોય અમે છાંયડામાં ગોંદરે રમતા હોઈએ કોઈ બપોર કે તડકો ન જુએ રમવું રમવું ને રમવું એ જ અમારો મુદ્રાલેખ સાચા અર્થમાં ગોંદરું તો ગરમ ઝડતી બપોરનું જ આખા ગામના ઢોર બપોરે વગડેથી ગોંદરે આવી ગયા હોય હવાડામાંથી પાણી પીને પીપર પીપળો લીમડી કે વડના છાંયડે બેઠા હાંફતા હોય કેટલાક તો સામસામે શિંગડા ભરાવીને બાખડતા હોય ગોવાળિયા ખાવા માટે ઘેર જાય ત્યારે અમે બેઠેલી ભેંસોની પીઠ પલાણીને રાજાના ઠાઠથી ડોલતા હોઈએ ભેંસની સવારી કરવી એ પણ એક લહાવો છે જો કોઈ ભેંસ અળવિતરી હોય તો જમ્મદને ઊભી થઈ મારવા દોડે કોઈ શીંગડા હલાવે કોઈ પૂંછડું વીંજે પણ અમે તો વગડાના વનેર જેવા બપોરે તો ગોંદરે અમે જ ગોવાળિયા ગોકુલ ગામના આખું ગોંદરું માથે કરીને ફરીએ પરસેવાથી નાહીએ ઉનાળાની અજવાળી રાત હોય અમે આખા દિવસ ગરમીથી ઉકળ્યા હોઈએ રાતે ખાધું ના ખાધું અને ગોંદરે પહોંચી જઈએ ગોંદરે રમવા જવાની જબરી તાલાવેલી થાય થોડો સમય મળ્યો નથી કે દોડતા પહોંચી જઈએ ભલે પાછળ અમારા નામની બૂમાબૂમ થતી હોય મોડી રાતે રેત ઠરે અમે રેતમાં આળોટીએ અમને રેત વહાલી લાગે મોડી રાત સુધી ઘેર જવાની ઈચ્છા જ ન થાય કોઈને કોઈ હાથમાં સોટી લઈને અમને બોલાવવા આવે મારવું અને માર ખાવો એ અમારો તો કુદરતી ક્રમ ક્યારેક તો ઠંડી રેતીમાં ઘસઘસાટ ઊંઘી ગયા હોઈએ તો અમારું આવી જ બને ચાંદનીમાં ચળકતી રેતને માણવાનો પણ એક આનંદ હોય છે પહેરણ કાઢી હાથ પહોળા કરી ગોંદ્રાને માપતા આરામથી પડ્યા રહીએ ગોંદરું તો અમારે એર કન્ડિશન મારા માથામાં હજી પણ ગોંદરાની રેત ભરાયેલી છે પાનખરમાં તો ખરેલા પાંદડાથી આખું ગોંદરું ભરાઈ જાય એના ઉપર ચાલવાની પણ એક મજા છે ક્યારેક કોઈના ઘરમાંથી સળગતો દેવતા લઈ આવીએ અને આખું ગોંદરું સળગાવીએ કોઈ વૃદ્ધ જોઈ જાય તો ઠપકો આપે અલે આ ચમ હળગાયું ઈમાં તો કીડી મંકોડાને હોય તે બળી જાય તમોને પાપ લાગશે અમોને પાપ ના લાગે એ માટે ફટોફટ આ ગોલવી નાખતા જીવતા જીવને અમારાથી કેવી રીતે બળાય એવા તો અમે જીવદયાવાળા વર્ષા રાણી તો ગામડાનું પ્રાણ છે ગામડાનો આધાર ચોમાસું જ છે વરસાદ આવતાની સાથે જ આખા ગામને નવડાવતા ધોતા ચોમાસું નેવાના પાણી ગોંદરે ભેગા થઈ જાય પાણી ત્યાંથી સીધા જ તળાવમાં જાય ખળખળ જતા પાણીમાં અમે આખા ગોંદરે વેરાઈ જઈએ વરસાદમાં પલળવાનો પણ એક રોમાંચ હોય છે ગોંદરાના વૃક્ષોને અથડાઈને પાછું પડતું આજુબાજુની વાડ સાથે અથડાતું ગામના કચરાને ઢસડી જતું કે વડવાઈઓમાં અટવાઈ જતું પાણી જોવાનો આનંદ આવતો આખી દુનિયાના રસ્તાઓ સાથે અમારું ગોંદરું સંકળાયેલું છે એનો સંબંધ જીવંત છે કોઈ વટે માર્ગું કે કોઈ પણ અતિથિ ગોંદરે પોરો ખાઈને જ આગળ જાય કેટલીક જ્ઞાતિઓની પંચાત અહીં ભરાય અહીં જ વિહરતી વિચરતી જાતિઓ આવીને ડેરા તંબુ તાણે પોતાના નાના મોટા ધંધા કરીને પેટ ગુજારો કરે પછી ઉચાળા ઉપાડીને બીજે જાય કુવો અને મંદિર પણ ગોંદરે જ હોય આ ગોંદરે ધીંગાણા મંડાણા છે લાકડીઓ ધારિયા અને તલવારો ઉછળ્યા છે ઢોલ ધબુક્યા છે સરકારી લફરા થયા છે પેઢીઓની પેઢીઓ ગોંદરેથી પસાર થઈ ગઈ છે ગોંદરે ઘણી તડકી છાંયડી જોઈ છે ગોંદરું ગામની જાહો જલાલી અને એની ચડતી પડતીનું સાક્ષી છે એની રેતીના કણકણમાં ઇતિહાસનું એક એક પાનું લપાયું છે મારા કોમળ કોમળ પગલાંને સાચવતું આ ગોંદરું આજે મારામાં ધીમે ધીમે ઊગી રહ્યું છે હું રોમાંચિત બની જાઉં છું વાળીને પાછળ જોઉં છું તો મારા ગોંદરાને કાળોતરો ડંકી ગયો છે એના માથે કાળા કાળા શિંગડા ઉગી ગયા છે ક્યાં છે મારું ગઈકાલનું ગોંદ્રુ પાદર વડની વડવાઈઓમાં રાતનો પોરો ખાવા પાછા ફરતા પંખીઓની પાંખ લઈને ઊડું છું મારા ગામના પાદર તરફ